choco bati atau enak tahu enak Thank you.
要你神嘅恩赐开始变。就话佢想出我咁样啦，时间内就未第一半场都会做，做俾我先拿到过嚟。我们有没有见到那个手机？他的结果收到我一个非常好的。我们要的东西还是花到我们的礼物里头，做一点钱。好，问题呢？
મારું નામ અનિતા કુશવાહ છે. એની અટક શું છે? સરનેમ કુશવાહ છે. તે બોચાહા ગામમાં રહે છે. ક્યાં રહે છે? બોચાહા ગામમાં રહે છે. આ ગામ બિહારના મુઝફ્ફરપુર જિલ્લામાં છે. હું મારા માતા પિતા અને બે નાના ભાઈઓ સાથે ગામડામાં રહું છું. અનિતા ક્યાં રહે છે? તો ગામડામાં રહે છે. કોની સાથે? તો એના માતા પિતા અને ભાઈ સાથે. હું કોલેજમાં ભણવા સાથે નાના બાળકોને પણ ભણાવું છું. તે કોલેજમાં અત્યારે તો અનિતા કોલેજમાં ભણે છે, પણ તે ભણવામાં હું ખૂબ હોશિયાર હતી એટલે નાના બાળકોનું ટ્યુશન પણ લેતી હતી. એ મધમાખીનું ઉછેર પણ કરે છે, સાઈડમાં એ મધમાખીનો ઉછેર પણ કરે છે. આ બધું કાંઈ સહેલું નથી. જુઓ, અનિતા ભણવામાં હોશિયાર હતી અને ભણતર એનું પૂરું થઈ ગયું. પછી તે કોલેજમાં આવી તો એનો ખર્ચ ઉપાડવા તે તૈયાર હતી. એમાં એ ટ્યુશન બી કરાવતી હતી અને એને મધમાખીનો ખૂબ શોખ હતો, તેથી મધમાખીને પણ ઉછેરતી હતી. હું નાની હતી ત્યારે બકરીઓ ચરાવવા જવું પડતું. જુઓ એની કહાની. મારે તો શાળાએ જવું હતું, પરંતુ મારા પિતાને છોકરીની શાળાએ જાય એ ગમતું ન હતું. તે નાની હતી ત્યારે શું કામ કરતી હતી? બકરી ચરાવવા જતી હતી. શું કરતી હતી? બકરી ચરાવવા જતી હતી. અને તેને શાળાએ જવાનો ખૂબ જ શોખ હતો, પરંતુ તેના માતા પિતાને છોકરીઓ શાળાએ જાય તે ગમતું ન હતું. વિદ્યાર્થી મિત્રો, પહેલાંના સમયમાં છોકરીઓને શાળાએ ઓછા મોકલતા, છોકરાઓને શાળાએ જવા દેતા અને છોકરીઓને શું કે તમારે શાળાએ નહીં જવાનું, તમારે તો ઘરકામ કરવાનું, ઘરનું કામ કરવાનું. તેથી અનિતાની પરિસ્થિતિ પણ ખૂબ જ ગરીબ હતી. શાળાએમાં સ્વપ્ન એક નંબર 33 પર. એક દિવસ હું શાળામાં પહોંચી જ ગઈ અને બાળકોની પાછળ ચૂપચાપ બેસી ગઈ. શાળામાં જઈને ક્યાં બેસી ગઈ? બાળકોની સાથે બેસી ગઈ. હું તો ખૂબ જ ખુશ થઈ. ઘરે આવી પછી માતા પિતાને શાળાની વાત કરી, પણ એમને તો શાળાએ જવાની ચોખ્ખી ના પાડી દીધી અને હું ખૂબ જ રડી. અનિતાને ભણવા જવું હતું શાળાએ, સ્કૂલમાં, પણ તેના માતા પિતાને તેણે પૂછ્યું તો તેના માતા પિતાએ શું જવાબ આપ્યો? કે આપણે ભણવા જવાનું નથી. હવે ગામની શાળાના એક શિક્ષકને આ ખબર પડી. તેમણે મારા માતા પિતાને સમજાવ્યા. તેમણે તો એમ પણ કહ્યું કે ધોરણ 8 સુધી ભણવામાં તમારે કાણી પાય પણ ખર્ચવાની નથી. હવે ગામના શાળાના એક શિક્ષક હતા, તેણે અમિતાના ઘરે આવીને તેના માતા પિતાને સમજાવ્યા અને એમણે કહ્યું કે ધોરણ 8 સુધી ભણવામાં કાણી પાય પણ એટલે એક પણ ખર્ચ થતો નથી. કેમ? તો સરકારી સ્કૂલમાં 1-8 ધોરણ એ પ્રાથમિક ભણાય છે અને ત્યાં મફત શિક્ષણ આપવામાં આવે છે. અને આ તો ગામડે રહેતી હતી, બરાબર? તો ભણવું એ દરેક બાળકનો અધિકાર છે. તેના શિક્ષકે માતા પિતાને સમજાવ્યું કે ભણવું એ દરેક બાળકનો અધિકાર છે. માતા પિતા માની ગયા અને મારું શાળાએ જવાનું શરૂ થયું. હું કાંઈ હોશિયાર છોકરી ન હતી, પણ હંમેશા કંઈ ને કંઈ પૂછતી રહેતી હતી. હવે અહીંયા તમે આખા વર્ષમાં શાળા માટેની વસ્તુઓ પાછળ કેટલો ખર્ચ કરો છો એ નોંધો. તો સરકારી સ્કૂલમાં આપણે જઈએ તો ત્યાં આપણે ખર્ચ થતો નથી. ત્યાં ચોપડી, યુનિફોર્મ, કોઈ પણ વસ્તુ ફ્રીમાં જ આપવામાં આવે છે, પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ખર્ચ થાય છે, સ્ટેશનરી ખર્ચ ટૂંકમાં. એટલે એનો ખર્ચ તમારે અહીંયા મેં ચોપડીમાં લખ્યો છે કે હું જ્યારે ચોપડી લખાઈશ ત્યારે. એક નંબર 34. હવે એમાં એક પ્રશ્ન છે કે આ વર્ષે તમે તમારા પુસ્તકો માટે કેટલો ખર્ચ કર્યો? આપણે અહીંયા પ્રાઇવેટ સ્કૂલોમાં ભણીએ છીએ એટલે આપણે આશરે લખી દેવાનું કે 5000 રૂપિયાનો ખર્ચ થયો. તમને ગમતા ગણેશનું ચિત્ર તમારી માથમાં દોરો અને રંગ પૂરો. વિદ્યાર્થી મિત્રો, તમારું જે સ્કૂલનું યુનિફોર્મ હોય એ તમારી માથમાં દોરીને રંગ પૂરવાના છે. ભણવાનું ચાલુ રહ્યું. હું 5મા ધોરણમાં પાસ થઈ. મને ખબર હતી કે હવે ભણવાનો ખર્ચ વધશે. જુઓ, જેમ ધોરણ આગળ વધે તેમ ભણવાનો ખર્ચ વધે. હવે માતા પિતા ભણાવવા તૈયાર ન હતા, પણ મારે તો ભણવું જ હતું. તેને ભણવાની જિજ્ઞાસા હતી. કોને? અનિતાને. મેં બીજા નાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. જુઓ, એ ભણતી જ હતી અને ટ્યુશન પણ કરાવતી હતી. નાના બાળકોને ભણાવતી હતી, જેમાંથી તેને થોડાક રૂપિયા મળે તે એના ભણવાના ખર્ચમાં ચાલી જાય.
થોડાક રૂપિયા મળવા લાગ્યા અને મારું ભણવાનું પણ ચાલુ રહ્યું. દરેક બાળકને ભણવાનું હક છે, ધોરણ 8 સુધી તો મફત ભણાય, એ આપણે આગળ ચર્ચા કરી ગયા. હવે ચિત્રમાં જુઓ, દેખાય છે ને, અનિતા ભણે છે અને અહીંયા એના મમ્મી છે, એ એને હેલ્પ કરે છે, કામમાં મદદ કરે છે. ચલો વાત છે આપણે કે ધીમે ધીમે મેં અન્ય લોકોને પણ છોકરીઓને શાળાએ મોકલવા વાત કરી. મારા માતા પિતા પણ મને મારા કામમાં મદદ કરવા લાગ્યા. જુઓ, એના માતા પિતા પણ ખુશી થઈ ગયા કે એ છોકરી ભણવા જાય છે, તો એને ટ્યુશન બી કરાવી દીધી, એટલે એને કામ ટાઈમ ઓછો રહેતો હતો, તેથી તેના મમ્મી એને કામમાં મદદ કરવા લાગ્યા. મારી માતા ઘરના બધા જ કામ કરી લેતી. જુઓ, એની મમ્મી એના બધા જ કામ કરી લેતી, જેથી તેને ભણવામાં વધુ સમય મળી શકે, ડિસ્ટર્બ ના થાય. મધમાખી ઉછેર કેસ નંબર 35. મધમાખી ઉછેર, તો અમારા વિસ્તારમાં લીચીના વૃક્ષો ઘણા. આ વૃક્ષના ફૂલો મધમાખીઓને ફૂલ ગમે, એટલે ઘણા લોકો મધમાખીઓ ઉછેરવાનું કામ કરે. વળી સરકાર એ માટે તાલીમ પણ આપે છે, હું એ તાલીમમાં જોડાઈ. જો અનિતા ને વૃક્ષના ફૂલો મધમાખીઓનો ખૂબ જ શોખ હતો ઉછેરવાનો, ખબર છે ને, તો એણે એ સરકાર માટે એને તાલીમ પણ લીધી અને એ તાલીમમાં એ જોડાઈ ગઈ. તેમાં હું એક જ છોકરી હતી, એમાં એક જ છોકરી હતી, બીજા બધા છોકરાઓ હતા. ઓક્ટોબર થી ડિસેમ્બર મહિનામાં મધમાખીઓ ઈંડા આપે છે. ઘણીવાર પ્રશ્ન પૂછાય કે મધમાખી ઈંડા ક્યારે આપે, તો તેના જવાબમાં શું આવે કે ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનામાં મધમાખીઓ ઈંડા આપે છે ને, આપે છે, અને એ સમય એમના ઉછેર માટે ઘણો સારો હોય છે. તમે કોઈ જીવજંતુને ફૂલ નજીક જોયા છે, એમના નામ શોધો અને લખો. તો હા, મેં મધમાખી પતંગિયા ભમરાઓને ફૂલ નજીક જોયા છે. જો ભમરા મધમાખી અને પતંગિયા જીવજંતુની નજીક હોય છે, તેઓ કેમ ફૂલોની નજીક આવે છે, તો તેઓ ફૂલોનો રસ ચૂસવા માટે નજીક આવે છે. મધમાખી જ્યારે ઉડે છે ત્યારે એક પ્રકારનો અવાજ આવે છે, તે તમે અવાજની નકલ કરી શકો. જુઓ, મધમાખી ઉડે ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે નાકમાંથી એક અવાજ આવે છે, ગણ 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 એવો, અને નાકમાંથી અવાજ આવે છે તે એક પ્રકારનો ગણ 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 મધમાખીઓનો અવાજ જ છે. પેજ નંબર 35 તમારું પૂરું થયું. પેજ નંબર 36, મધમાખી ઉછેરના તરીકે. તો મેં મારી મધમાખી ઉછેરની તાલીમ પૂરી કરી. હવે અનિતાએ અહીંયા મધમાખી જે ઉછેર થતી એની તાલીમ એણે પૂરી કરી દીધી, અને પણ કામ શરૂ કરવા પૈસાની જરૂર પડે. હવે તેને એ ધંધો નાખવો હોય તો પૈસાની જરૂર પડે, પણ એને પૈસા વગર ધંધો થાય નહીં. મેં ભણાવવાનું ચાલુ રાખ્યું અને 5000 રૂપિયા ભેગા કર્યા. જુઓ, મધમાખીનો ઉછેર કર્યો અનિતાએ, છતાં એ સાઈડમાં ભણતી પણ હતી, અને એમાં એણે 5000 રૂપિયા ભેગા કર્યા હતા, એને બચત કરી હતી. એ પૈસાથી મેં માખીઓ માટેની 2 પેટીઓ કરી હતી. જુઓ, એ પૈસા ભેગા કર્યા અને માખીઓ માટે એણે કેટલી પેટીઓ કરી હતી, 2. એક પેટીની કિંમત 2000 રૂપિયા હતી. કેટલી હતી? 1 પેટીની કિંમત 2000 રૂપિયા હતી. બાકીના પૈસામાંથી મેં મધમાખીઓ માટે ચાસણી બનાવવા, ખાંડ ખરીદી અને મધપૂનાને ચોખ્ખો રાખવાની દવા ખરીદી. બાકીના પૈસામાંથી એણે મધમાખીઓ માટે ચાસણી બનાવવા એને ખાંડ ખરીદી. શું કરી દીધું? ખાંડ ખરીદી અને મધપૂનાને જગ્યા ચોખ્ખી રાખવી પડે ને, ત્યાં એણે દવાનો છંટકાવ કર્યો. તમે ચિત્રમાં જુઓ, દેખાય છે? જુઓ, મધમાખી છે, જુઓ મધપૂડાનો છે, આ પોટી છે ને. હવે એક નંબર 37, સપ્ટેમ્બર મહિનો ચાલતો હતો, ડિસેમ્બર સુધીમાં મારી પાસે ઘણી બધી માખીઓ હતી. હવે સપ્ટેમ્બર મહિનો ચાલતો હતો અને ડિસેમ્બર સુધીમાં તો એની પાસે ઘણી બધી માખીઓ એણે એકઠી કરી લીધી હતી, અને હજી મારે 2 પેટીઓ વધારે ખરીદવી પડે એમ હતી. એને હજી પણ ઈચ્છા હતી કે હું 2 પેટી વધારે ખરીદું. હું
હજી પણ મધમાખી ઉછેર વિશે શીખતી હતી. હજી એ વધારે એમાં વિશેષ જાણવા માટે મધમાખીનો ઉછેર વિશે શીખતી હતી અથવા કરતી હતી. ઘણી વાર માખીઓ મને ડંખ મારતી. જુઓ, મધમાખી ડંખ મારે ત્યારે કેવું થાય છે, તેનો હાથ અને ચહેરો કેવો થતો હતો, સોજી જતો હતો. મધમાખી ડંખે ને ત્યારે આપણો હાથ આખો અને ચહેરા બધું સોજી જાય. મધમાખીનો ડંખ જોરદાર હોય છે અને ખૂબ જ પીડા થતી હતી. આ કામ મેં પોતે જ પસંદ કર્યું હતું. કામ કઠિન હતું, તેને સહન પણ કરવું પડ્યું. ઘણીવાર માખીઓ એ ઉછેર કરતી હતી મધમાખીનો, ત્યારે એને મધમાખીઓ ડંખ પણ મારે ને તો એનો ચહેરો એના હાથ પગ બધું સોજી આવી જતું હતું અને ટૂંકમાં સોજા આવી જતા હતા. પણ એને તો અઘરું કામ પસંદ જ કર્યું હતું એટલે કોઈને કહેવાતો નહીં. એનું દુઃખ કોઈને કહેવાય એના મમ્મી